नमस्कार विद्यार्थी मित्रों, हूँ छूँ जयेश जीवराणी। स्वागत है तमारू मैथमेटिक्स की दुनिया में। आज 11 साइंस की अंदर आप नव चेप्टर शुरू करने जा रहे, प्रकरण एक जेनु नाम है गण। गण ने अपने अंग्रेजी अंदर कही छे सेट, बराबर है। सौथी पहला तो चेप्टर है तो एनु गुजरात बोर्ड की अंदर महत्व शू है, JEE पॉइंट ऑफ व्यू थी महत्व शू है एनी चर्चा थोड़ी कर लीए। तो गुजरात बोर्ड ना पॉइंट ऑफ व्यू थी जोवा बेसीए तो सौथी सहला प्रकरणों में थी एक। तमे अगाउना धोरणनी अंदर गण विषय अभ्यास करी चुक्या छो, अत्यारे पण पाठ्यपुस्तक में 70% करता वधु प्रश्नों एवा छे। योग गण, छेद गण, पूरक गण, सार्वत्रिक गण, बधी वस्तुओ तमने खबर ज छे, बराबर छे। तो खूब ज सहला चेप्टरो में थी एक अने स्कोरिंग चेप्टर छे, बराबर छे। बात जो करिए आपणे JEE ना पॉइंट ऑफ व्यू थी तो JEE नी अंदर गण, संबंध अने विधेय, बराबर छे, आ त्रणे एक प्रकरण तरीके छे। गण विषय आपणे अत्यारे 11मा धोरणनी अंदर अभ्यास करीए छीए, संबंध अने विधेयनी अंदर 11मा ધોરણની અંદર બીજું ચેપ્ટર અને 12મા ધોરણની અંદર પહેલું ચેપ્ટર, આ ત્રણ ચેપ્ટરો આપણે ભેગા કરીએ, 11મા ધોરણની અંદર પહેલું ચેપ્ટર, 12મા ધોરણની અંદર પહેલું ચેપ્ટર અને 11મા ધોરણની અંદર બીજું ચેપ્ટર, આ બધાને ભેગા કરીએ ત્યારે JEE નું એક ચેપ્ટર બને ગણ, સંબંધ અને વિધેય। અને એ એક પ્રકરણમાંથી, એક યુનિટમાંથી दर वर्षे JEE अंदर एक क्वेश्चन पूछाय छे। एटले जरूरी नथी के गण सिद्धांत माथी दर वर्षे प्रश्न हमेशा पूछाय ज, बराबर छे, कारण के त्रण चेप्टर छे, परीक्षा तो एक ज छे। क्यारेक गण आधारित पूछाय, क्यारेक अहींया 11मा ना आधारित प्रश्न पूछाय, तो क्यारेक विधेय माथी 12मा ना आधारित प्रश्न पूछाय, ए तो पेपर सेटर उपर डिपेन्ड करे, बराबर छे। गण चेप्टर नी जो बात करिए तो सौथी पहला, बराबर छे, गणनी रजूआत जे छे जर्मन गणित शास्त्री जॉर्ज केंटर द्वारा करवामां आवेली हती, बराबर छे, अगत्यनी वस्तु नथी, बराबर छे, नोंध न करो तो पण चाले। અને તેઓ જ્યારે ત્રિકોણમિતિના પ્રશ્નો ગણતા હતા એ વખતે એમને વિચાર આવ્યો અને એ વખતે એમણે ગણ સિદ્ધાંતનો કન્સેપ્ટ જે છે એ દુનિયાને આપ્યો, અને એટલે જ સેટ થિયરી એટલે કે ગણ સિદ્ધાંતના પિતા તરીકે જ્યોર્જ કેન્ટરને ઓળખવામાં આવે છે, બરાબર છે। સાદી ભાષામાં કહીએ તો ગણ એટલે શું? ગણ એટલે વસ્તુઓનો સમૂહ, જૂથ, बराबर छे। आपणे रोजिंदा जीवन नी वात करिए तो रोजिंदा जीवन में आपणे आपणे जुदा जुदा प्रकारना गण विषे जाणीए छीए, जुदा जुदा प्रकारना गणनी साथे डील करिए छीए, जेम के 52 पत्ताओनो समूह, बराबर छे, क्रिकेट टीमना प्लेयर्सनो समूह, बराबर छे, फूटबॉलनी टीमनो समूह, घरना परिवारना सदस्यनो समूह, आ दरेके दरेक गण तरीके लई शकाय, बराबर छे। ઇવન અગાઉના ધોરણની અંદર આપણે ગણિતની અંદર પણ ઘણા બધા જુદા જુદા પ્રકારના ગણ જોઈ ગયા, બરાબર છે, ઘણા વિશે આપણે જાણીએ પણ છીએ, જેમ કે પ્રાકૃતિક સંખ્યાનો ગણ એટલે કે n, પછી પૂર્ણાંક સંખ્યાઓનો ગણ જોઈએ તો z, સમય સંખ્યાઓનો ગણ જોઈએ તો q, વાસ્તવિક સંખ્યાઓનો ગણ જોઈએ તો આર। નવા એક ગણ વિશે બ્રિજ કોર્સની અંદર હતા એ વિદ્યાર્થીઓને કદાચ ખ્યાલ હોય, ન ખ્યાલ હોય તો કંઈ ચિંતા કરવાની જરૂર નથી, સંકર સંખ્યાઓનો ગણ સી, આના વિશે પણ આપણે 11મા ધોરણની અંદર ડિટેલમાં અભ્યાસ કરીશું જ, બરાબર છે। તો હવે સારી ભાષામાં જો કહેવું હોય તો ગણ એટલે શું? तो गणनी व्याख्या छे सुव्याख्यायित वस्तुओं के संख्याओनो समूह। सुव्याख्यायित जे छे एनी उपर खास ध्यान आपीशुं विद्यार्थी मित्रों, हवे आपणा कामनी वस्तुओ शुरू थाय छे, बराबर छे, थोड़ू वधारे ध्यान आपीशुं।
तो गण आपणे जोयुं ए प्रमाणे सुव्याख्यायित वस्तुओ के संख्याओनो समूह। सुव्याख्यायित एटले शु, आपणे ए वस्तु के संख्या माटे चोक्कसपणे कही शकीए के आ गणनो सभ्य छे के नहीं। ज्यारे ए गणना सभ्यो विषे आपणे चोक्कस न होईए तो ए संजोगोनी अंदर एने आपणे गण तरीके लेता नथी, बराबर छे। दाखला तरीके एक उदाहरण द्वारा समझिए, बराबर छे। हुं एम कहुं छुं के सर्वश्रेष्ठ फूटबॉल प्लेयरोनो गण, बराबर छे। तो तमारामांथी अमुक कहेशे साहेब रोनाल्डो सौथी बेस्ट, अमुक कहेशे ना ना रोनाल्डो करता तो मेसी वधारे सारो, अमुक जुनवाणी लोको होय, बराबर छे, तो ए कहेशे के ना ना साहेब पेले अने रोनाल्डो जे छे, बराबर छे, ए ज सौथी श्रेष्ठ छे, बराबर छे। तो अहीं आपणे कोई चोक्कसपणे जवाब आपी शकता नथी। व्यक्तिए व्यक्तिए सर्वश्रेष्ठ फूटबॉल प्लेयर बदलाय छे तो त्यां ए सुव्याख्यायित समूह नथी। पण जो एज गणनी अंदर हूँ एक नानकड़ो फेरफार करी दो के सौथी वधारे गोल कर्या होय, बराबर छे, इंटरनेशनल मैच में सौथी वधारे गोल कर्या होय एवा त्रण फूटबॉल प्लेयरोनो गण। तो हवे एमां कोई चोक्कस त्रण व्यक्तिओ ज आवशे, ए रोनाल्डो पण होई शके, पेले पण होई शके, मेरेडोना पण होई शके, मेसी पण होई शके, बराबर छे, फरक समझाय छे। तो ज्यारे व्यक्तिए व्यक्तिए गणना सभ्यो बदलाता होय, बराबर छे, ચોક્કસપણે આપણે ન કહી શકતા હોઈએ તો એ સુવ્યાખ્યાયિત સમૂહ નથી, એ ગણ નથી। અને જો આપણે એના સભ્યો માટે ચોક્કસ હોઈએ, બરાબર છે, શ્યોર શોટ આપણે કહી શકીએ કે ના આમાં આટલા જ સભ્યો આવશે, ન બે વધારે ન ચાર ઓછા, બરાબર છે, તો એવા સંજોગોમાં એ કહેવાશે સુવ્યાખ્યાયિત સમૂહ અને એને આપણે કહીશું ગણ, બરાબર છે। તો આપણે કીધું એ પ્રમાણે આપેલ વસ્તુ કે સંખ્યા જે તે સમૂહનો સભ્ય છે કે નહીં એ જો ચોક્કસપણે આપણે કહી શકતા હોઈએ તો એ ગણ કહેવાશે। સુવ્યાખ્યાયિત એટલે શું? સમૂહનો સભ્ય છે કે નહીં એ આપણે ચોક્કસપણે કહી શકીએ, બરાબર છે। થોડાક ઉદાહરણ જોઈએ એટલે વધારે સારી રીતે ખ્યાલ આવે। સ્વાધ્યાય 1.1 એના પ્રશ્ન 1 ની અંદર આપણને જુદા જુદા આપેલા છે વિધાનો, બરાબર છે, એને આપણે ગણ કહી શકીએ કે નહીં એટલું આપણે નક્કી કરવાનું છે, બરાબર છે। પ્રશ્ન સમજાય છે? જે સમૂહ આપેલો છે એને આપણે સુવ્યાખ્યાયિત સમૂહ કહી શકતા હોઈએ, એના સભ્યો વિશે આપણે ચોક્કસ હોઈએ તો આપણે એને ગણ કહીશું, ચોક્કસ ન હોય તો સુવ્યાખ્યાયિત સમૂહ કહેવાશે નહીં, તો એ સંજોગોમાં એ ગણ કહેવાશે નહીં, બરાબર છે। દાખલા તરીકે જે અક્ષરથી શરૂ થતા અંગ્રેજી કેલેન્ડરના વર્ષના તમામ મહિનાઓનો સમૂહ, તો અહીંયા આપણે ચોક્કસપણે કહી જ શકીએ છીએ કે જાન્યુઆરી છે એ આવશે। કેમ? જે અક્ષરથી શરૂ થાય છે, ફેબ્રુઆરી છે એ નહીં આવે, કારણ કે જેથી નથી શરૂ થતું। તો આની અંદર કયા કયા સભ્યો આવશે? જાન્યુઆરી આવશે, જૂન આવશે, જુલાઈ આવશે, સભ્યો વિશે આપણે ચોક્કસ છીએ। માર્ચ આવે કે ના આવે, અડધા કે માર્ચ આવે, અડધા કે માર્ચ ના આવે, એવું અહીંયા થતું નથી। સુવ્યાખ્યાયિત સમૂહ છે અને તેથી જ આને આપણે ગણ કહી શકીશું, બરાબર છે। કારણમાં લખવું હોય તો શું લખી શકાય? અંગ્રેજી અક્ષર જેથી શરૂ થતા હોય એવા મહિનાઓ ચોક્કસ છે, સુવ્યાખ્યાયિત છે, બરાબર છે, એની આપણે યાદી બનાવી શકીએ છીએ, દરેક વ્યક્તિએ કંઈ જુદા થઈ જવાના નથી અને એટલે જ એ ગણ છે। ભારતના 10 અતિ પ્રતિભાશાળી લેખકોનો સમૂહ, બરાબર છે, કઈ રીતે પ્રતિભાશાળી એ કીધેલું નથી, બરાબર છે। આજની પેઢીના આપણે વિદ્યાર્થીઓ હોય, બાળકો હોય, એમને પૂછીએ તો કહેશે કે ભાઈ ચેતન ભગત સૌથી પ્રતિભાશાળી છે, કારણ કે એમણે કોઈ બીજાને વાંચ્યા જ નથી। જૂની પેઢી હોય એમને પૂછીએ તો કહેશે ના ના ઝવેરચંદ મેઘાણી જેવું કોઈ નહીં। તો અહીંયા ફરીથી કોઈ ચોક્કસ નિર્ણય ઉપર આપણે આવી શકતા નથી। વ્યક્તિએ વ્યક્તિએ એમના ફેવરેટ, એમના પ્રતિભાશાળી લેખકો છે એ જુદા જુદા હશે અને એટલે જ અહીંયા સુવ્યાખ્યાયિત સમૂહ નથી, બરાબર છે, અને એટલે જ આ ગણ નથી। કારણમાં શું લખવું હોય તો લખી શકાય? પ્રતિભાશાળી લેખકો દરેક વ્યક્તિએ વ્યક્તિએ બદલાય છે, એમાં આપણે કોઈ ચોક્કસપણે કહી શકતા નથી કે આ જ 10 વ્યક્તિઓ આવે, બરાબર છે। દુનિયાના ક્રિકેટના ઉત્તમ 11 બેટ્સમેનોનો સમૂહ, ફરી પાછી એ જ કન્ફ્યુઝન,
કોઈ કહેશે સચિન સાહેબ સૌથી બેસ્ટ, કોઈ કહેશે ના ના ગાંગુલી જેવું કોઈ નહીં, કોઈ કહેશે ટેસ્ટ ક્રિકેટની વાત આવે એટલે દ્રવિડ અને લક્ષ્મણ જ યાદ આવે, તો કોઈ કહેશે કે સાહેબ કોહલી અને ધોની છે ત્યાં સુધી બીજા કોઈની વાત જ ના આવે. તો આમાં પણ શું થયું, વ્યક્તિએ સર્વશ્રેષ્ઠ ક્રિકેટર જે છે એ બદલાય છે. તો આપણે ચોક્કસપણે અહીંયા કહી શકતા નથી કે આ જ 11 પ્લેયરો સર્વશ્રેષ્ઠ છે, પણ જો અહીંયા મને એમ આપેલું હોત કે જેમણે સૌથી વધારે રન કર્યા હોય વન ડે મેચની અંદર એવા ક્રિકેટરોનો સમૂહ, તો ચોક્કસ જ છે, બરાબર છે. પછી એમાં જયસૂર્યાએ રન કર્યા હોય તો જયસૂર્યા આવશે, ન રન કર્યા હોય તો આવશે નહીં. એટલે કઈ રીતે આપણને ગણ આપેલો છે એ વસ્તુ પણ મેટર કરે છે. તો હાલ જે રીતે આપેલું છે એની અંદર ઉત્તમ એટલે કઈ રીતે ઉત્તમ એ કંઈ સ્પષ્ટ કીધેલું નથી, સ્પષ્ટ નથી, સુવ્યાખ્યાયિત નથી, અને એટલા માટે એ ગણ પણ નથી. ચાલો એનાથી આગળ વધીએ. તમારા વર્ગના બધા જ છોકરાઓનો સમૂહ, એ તો ચોક્કસ જ હોવાનું છે. કોઈ એવું ખરું તમારામાંથી જેને ખબર નથી કે છોકરો છે કે નહીં? ન જ હોય, સીધી વસ્તુ છે. એવું કોઈ વ્યક્તિ હોય જ નહીં, ખબર જ છે ભાઈ કે કોણ છોકરો છે ને કોણ છોકરી છે, બરાબર છે? કોઈ હોય તો કહેજો પાછા. તો અહીંયા સુવ્યાખ્યાયિત સમૂહ છે, ચોક્કસપણે આપણે કહી શકીએ છીએ સુવ્યાખ્યાયિત સમૂહ હોવાથી આપણે કહી શકીએ કે આ જે છે એ ગણ છે, બરાબર છે. ચાલો એનાથી આગળ વધીએ. 100થી નાની એવી બધી જ પ્રાકૃતિક સંખ્યાઓનો સમૂહ, તો તમે ફટાફટ મગજમાં વિચારી લીધું સાહેબ 1, 2, 3, 4, 99 સુધીની સંખ્યાઓ સુવ્યાખ્યાયિત છે, સુવ્યાખ્યાયિત છે એટલા માટે ગણ પણ છે, કોઈ ડાઉટ રહેતો જ નથી. લેખક મુનશી પ્રેમચંદે લખેલી બધી નવલકથાઓનો સમૂહ, ધ્યાન આપીશું, બધી નવલકથાઓનો સમૂહ. અહીંયા સારી ખરાબ વધારે વંચાયેલી એવું કંઈ છે નહીં, જેટલી લખેલી છે ભાઈએ એટલી બધી જ આપણે ગણની અંદર લેવાની છે. તો ચોક્કસ જ છે કે મુનશી પ્રેમચંદે 5, 25, 50 જે કંઈ પણ પુસ્તકો લખ્યા હશે એ તમામે તમામ આપણે લેવાના છે, બરાબર છે. તો અહીંયા પણ એમણે લખેલી નવલકથાઓ ફિક્સ જ છે, એમાં કંઈ વધઘટ થવાની નથી, એમની લખેલી જ આપણે લેવાની છે. તો અહીંયા પણ સુવ્યાખ્યાયિત સમૂહ અને એટલે જ એ ગણ છે. બધા જ યુગ્મ પૂર્ણાંકોનો ગણ, તો આમાં પણ આપણને ખબર જ છે 2, 4, 6, 8, 10, 12 અનંત સુધી ચાલ્યા કરશે, બરાબર છે, સુવ્યાખ્યાયિત છે જ. એકને મૂકવા કે ન મૂકવા આપણને ખબર જ છે, એમાં કંઈ વિચાર કરવો નથી પડતો. કોઈના માટે યુગ્મ સંખ્યા એટલે 1, 2, 3, 4, 5, કોઈના માટે યુગ્મ સંખ્યા એટલે 2, 4, 5, 7, 10 એવું નથી, યુગ્મ સંખ્યાઓ ફિક્સ જ છે. ફરી પાછું સુવ્યાખ્યાયિત જ સમૂહ હોવાને લીધે આપણે કહી શકીએ કે વિદ્યાર્થી મિત્રો આ ગણ છે. આ પ્રકરણના હોય એવા બધા જ પ્રશ્નોનો સમૂહ, તો આ ચેપ્ટરમાં આવતા દરેકે દરેક પ્રશ્નોને આપણે ગણની અંદર લખી દઈએ, ચોક્કસ જ છે. હું કઈ 10મા પ્રકરણનો પ્રશ્ન નથી મૂકવાનો, બરાબર છે. તો કયા પ્રશ્નો આવે એ આપણે ચોક્કસપણે કહી શકીએ છીએ, અને એટલે જ સુવ્યાખ્યાયિત સમૂહ અને એટલે જ એ છે ગણ. દુનિયાના બધા જ ભયાનક પ્રાણીઓનો સમૂહ, અહીંયા ધ્યાન આપીશું વિદ્યાર્થી મિત્રો ભયાનક. હવે ભયાનક વ્યક્તિએ બદલાય, બરાબર છે. ઘણા એવા હોય કે સિંહની જોડે ફોટા પડાવતા હોય અને ઘણા સામે કૂતરું આવે તો રસ્તો બદલી નાખે, ઘણા કૂતરાને પણ ભયાનક ગણતા હોય. તો અહીંયા દરેકે દરેક વ્યક્તિએ ભયાનક પ્રાણીઓ જે છે એ બદલાય છે, બરાબર છે. મેં કીધું એમ કોઈના માટે સિંહ ભયાનક પ્રાણી થશે તો કોઈના માટે બિલાડી પણ ભયાનક પ્રાણી થઈ જાય. તો અહીંયા આપણે ચોક્કસપણે કહી શકતા નથી કે ભયાનક એટલે કઈ રીતે ભયાનક, બરાબર છે. એ વ્યક્તિએ જુદું, સુવ્યાખ્યાયિત સમૂહ નથી અને એટલે જ એ ગણ પણ નથી, બરાબર છે. ખૂબ જ સહેલો ટોપિક, બરાબર છે. અહીંયાથી આ બધી જ વસ્તુઓની નોંધ કરી લઈશું. આ જે છે એક ટાઈમે નોંધ નહીં કરો તો ચાલે, આપણા માટે અગત્યનો ટોપિક છે આ, બરાબર છે. જરા ઝડપથી નોંધ કરી લઈએ પછી આગળના ટોપિક ઉપર જઈએ. એનાથી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પછીનો ટોપિક છે કે આપણને કોઈ પણ ઘટક આપેલો છે એ કોઈ ગણનો સભ્ય હોય તો એને કેવી રીતે રજૂ કરીશું, કેવી રીતે દર્શાવીશું, અને કોઈ ઘટક છે એ ગણની અંદર સમાવેશ ન થતો હોય, એનો સભ્ય ન હોય તો એને કેવી રીતે રજૂ કરીશું. ચાલો સમજીએ.
चलो અહીંયા આપણે કીધેલું છે કે x છે એ ગણ a નો સભ્ય છે તો એને મારે ગણિતની ભાષામાં એટલે કે સંકેતની અંદર લખવું હોય તો શું લખાશે x belongs to a આજે દેખાય છે e નથી ખાસ ધ્યાન આપીશું આ છે belongs to બરાબર છે એને બોલાશે belongs to જેનો અર્થ થાય છે સભ્ય છે બરાબર છે ચાલો એ જ રીતે મને આપેલું હોય કે y છે એ ગણ b નો સભ્ય નથી તો એને કઈ રીતે લખાશે y does not belongs to b belongs to નો સંકેત હતો એની ઉપર આ રીતે એક આડી લીટી આપણે કરી દઈએ છીએ આને શું બોલાશે does not belongs to એનો અર્થ શું થશે સભ્ય નથી બરાબર છે ચાલો એનાથી આગળ વધીએ તો કોઈ પણ ગણને આપણે દર્શાવવો હોય તો એના માટે આપણી પાસે બે જુદી જુદી પદ્ધતિ છે સૌથી પહેલી પદ્ધતિ છે એ છે યાદીની રીત નામ પરથી જ ખબર પડે કે અહીંયા બધા જ ઘટકો જે કંઈ પણ આવતા હોય એની એક યાદી એટલે કે લિસ્ટ બનાવીએ છીએ ધ્યાન રાખીશું કે અહીંયા દરેકે દરેક ઘટક છે એને આપણે દર્શાવીએ છીએ છગડિયા કૌંસની અંદર સાથે સાથે દરેકે દરેકને છૂટા પાડીને લખીએ છીએ અલ્પવિરામ દ્વારા બે ઘટકની વચ્ચે આપણે લખીએ છીએ અલ્પવિરામ સાથે સાથે કોઈ પણ ઘટક જે છે એનું પુનરાવર્તન કરવાનું નથી બરાબર છે દાખલા તરીકે આપણે લખીએ 1 2 3 4 5 પછી એનાથી આગળ લખીએ ધારો કે તો a e i o u બરાબર છે તો અહીંયા શું કરીએ છીએ આપણે ઘટકોને સભ્યોને છગડિયા કૌંસની અંદર લખીએ છીએ 1 2 3 4 5 જેટલા પણ સભ્યો છે એની યાદી બનાવી દઈએ છીએ છૂટા પાડીએ છીએ અલ્પવિરામ દ્વારા પુનરાવર્તન કરતા નથી બરાબર છે એ જ રીતે ગણ b જે છે એની અંદર આપણે સભ્યો લખ્યા a e i o u બરાબર છે જેટલા સભ્યો હતા લખી દીધા છૂટા પાડ્યા અલ્પવિરામથી બધાને લખી દીધા છગડિયા કૌંસની અંદર બરાબર છે તો આને એક યાદીની જેમ લખીએ છીએ લિસ્ટની જેમ લખીએ છીએ એટલે આ કહેવાય છે યાદીની રીત બીજી રીત જે છે એ છે ગુણધર્મની રીત ખૂબ જ અગત્યનો ટોપિક ખાસ ધ્યાન આપીશું મિત્રો ગુણધર્મની રીતની અંદર આપણે શું કરીએ છીએ બધા જ ઘટકો એક સામાન્ય ગુણધર્મ ધરાવે અને એ ગુણધર્મની મદદથી આપણે એને દર્શાવવાના છે દાખલા તરીકે આ જ ગણ લઈએ 1 2 3 4 5 તો એક કરતા વધારે રીતે આપણે એને દર્શાવી શકીએ સૌથી પહેલા તો આ બધાની અંદર કોમન શું છે તો પ્રાકૃતિક સંખ્યાઓ છે તો આને મારે લખવું હોય તો કઈ રીતે લખી શકાય પ્રથમ 5 પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ બરાબર છે જો ગુણધર્મની રીત આપેલી હોય તો એને યાદીની રીતે આપણે લખી શકીએ પહેલી 5 સંખ્યાઓ કઈ છે 1 2 3 4 5 આ થઈ ગયું યાદીની રીતે આપેલું હોય અને એને ગુણધર્મમાં લખવું હોય તો આમાં કયો ગુણધર્મ છે તો કે પહેલી 5 પ્રાકૃતિક સંખ્યાઓ એક જ રીતે લખી શકાય એવું નથી બરાબર છે 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એવું પણ આપણે લખી શકીએ વધારે તો આને હું આ રીતે પણ લખી શકું x કે જ્યાં x છે એ પ્રાકૃતિક સંખ્યા છે સાથે સાથે x જે છે એ 5 કે એના કરતા નાની બરાબર છે શું બોલ્યો ફરીથી સમજીએ હું અગાઉ જે બોલ્યો એ જ વસ્તુ છે પણ આને હવે મેં ગણિતની ભાષામાં લખ્યું પ્રાકૃતિક સંખ્યા એટલે belongs to n belongs to શું દર્શાવે એનો સભ્ય છે તો પ્રાકૃતિક સંખ્યા છે એવું આપણે લખ્યું સાથે સાથે બધી પ્રાકૃતિક સંખ્યાઓ નથી લેવાની કેવી લેવાની છે 1 થી 5 તો પ્રાકૃતિક સંખ્યા હોય અને સાથે સાથે 5 કે એના કરતા નાની પણ હોય બરાબર છે અથવા તો અહીંયા આગળ આ રીતે પણ લખી શકાય કે x less than 6 બાકી આગળ જે છે એઝ ઇટ ઇઝ આને શું વંચાશે એ છે x નો ગણ છે કેવા x નો ગણ જે આ શરતનું પાલન કરે આ બે ટપકા છે એને અંગ્રેજીમાં કહેવાય છે કોલન એને આપણે ગુજરાતીમાં ગણની અંદર શું બોલીશું કે જ્યાં x કે જ્યાં x belongs to n x less than or equals to 5 બરાબર છે
ચાલો, ઘણી વખત ત્યાં આ રીતનો સંકેત પણ જોવા મળે, બે ટપકા કોલનની જગ્યાએ સીધી લાઈન જોવા મળે, આ ભાગાકાર નથી, ખાસ ધ્યાન આપીશું, બરાબર છે? ચાલો, હવે ધારો કે આપણને આપેલું છે ગણ બી ની અંદર એ ઈ આઈ ઓ યુ, તો આપણને તરત જ ટ્યુબલાઇટ થાય કે આ શું છે, બધામાં કોમન, તો કે આ ભાઈ સ્વર છે, તો એને મારે ગુણધર્મમાં લખવા હોય તો શું લખી શકાય, ગણ બી એટલે તમામ સ્વરનો ગણ, તો મને ગુણધર્મની રીતે આપેલું હોય એમાંથી યાદીની રીતે લખું તો મને શું મળે, એ ઈ આઈ ઓ યુ, સ્વર જે છે આપેલા છે અને ગુણધર્મની રીતે લખવા છે તો મેં શું લખી દીધું કે એબીસીડીની અંદર આવતા તમામ મૂળાક્ષરોનો ગણ, આ સ્વરૂપે લખવું હોય તો પણ લખી શકાય કે બી બરાબર એક્સ, કેવા એક્સ, એક્સ એ સ્વર છે, સ્વર છે એટલે સારેગામા પદની સાવાળો સ્વર નહીં, બરાબર છે, એબીસીડી નો સ્વર છે, લખવું હોય તો એ પણ સ્પેસિફિક કરીને લખી શકાય, બરાબર છે? તો હવે બિલોંગ્સ ટુ આધારિત અને યાદીની રીત આધારિત થોડા દાખલાઓ ગણીએ જેથી વધારે ક્લિયર થાય, બરાબર છે? ચાલો, પ્રશ્ન બે, સ્વાધ્યાય 1.1, ગણ એ આપણને આપી દીધેલો છે કે એની અંદર સભ્યો જે છે એ છે 1, 2, 3, 4, 5, 6, આપણને ખાલી જગ્યાઓ આપેલી છે જેની અંદર આપણે યોગ્ય સંજ્ઞા બિલોંગ્સ ટુ અથવા ડઝ નોટ બિલોંગ્સ ટુ મૂકવાના છે. બિલોંગ્સ ટુ ક્યારે મૂકીશું? સભ્ય હોય તો, બરાબર છે, અને ડઝ નોટ બિલોંગ્સ ટુ ક્યારે મૂકીશું? સભ્ય ન હોય તો. ગણીએ એટલે વધારે સારી રીતે ખ્યાલ આવે. ચાલો, 5 એ ગણ એનો સભ્ય છે કે નહીં, તો આપણને દેખાય છે કે ભાઈ 5 છે એ ગણ એનો સભ્ય છે, સભ્ય છે એને મારે સંકેતમાં લખવું હોય તો શું લખાય, બિલોંગ્સ ટુ. 8 છે એ સભ્ય નથી તો ડઝ નોટ બિલોંગ્સ ટુ, 0 જોઈએ તો 0 છે એ પણ સભ્ય નથી, ડઝ નોટ બિલોંગ્સ ટુ. પ્રશ્ન 4 જે છે એમાં આપેલું છે 4 જોઈએ તો ગણ એની અંદર સમાવેશ થાય છે, સભ્ય છે તો શું લખી દઈશું, બિલોંગ્સ ટુ. 2 જોઈએ તો 2 પણ સભ્ય છે તો શું આવશે, બિલોંગ્સ ટુ. 10 જોઈએ તો ભાઈ ગણ એમાં ક્યાંય દેખાતા નથી તો ડઝ નોટ બિલોંગ્સ ટુ, સભ્ય હોય તો આપણે લખીએ છીએ બિલોંગ્સ ટુ, સભ્ય ન હોય તો ડઝ નોટ બિલોંગ્સ ટુ. એનાથી આગળ વધીએ, ગણ આપણને આપેલા છે અને રજૂ શેમાં કરેલા છે, ગુણધર્મની રીતે, બરાબર છે, દરેકે દરેકને આપણે જોઈએ તો ગુણધર્મની રીતથી લખેલા છે અને આપણે કરવાનું છે શું, એને રજૂ કરવાના છે યાદીની રીતે, એટલે કે એમાં કયા કયા સભ્યો આવે એનું એક લિસ્ટ બનાવવાનું છે. લિસ્ટ બનાવીએ છીએ ત્યારે ધ્યાન શું રાખીશું, છગડીયા કૌંસમાં લખીશું, છૂટા પાડતી વખતે વચ્ચે અલ્પવિરામ, કોઈ પણ ઘટકનું કોઈ પણ સભ્યનું પુનરાવર્તન કરવાનું નથી, બરાબર છે? ચાલો, સૌથી પહેલા શું કીધેલું છે, એક્સ જે છે એ પૂર્ણાંક છે, સાથે સાથે -3 કરતા મોટા અને 7 કરતા નાના. ચાલો, સંખ્યા રેખા ઉપર જોઈએ તો -3, -2, -1, 0, 1, આમ છેલ્લે આવશે 5, 6 અને 7, બરાબર છે? ચાલો, થોડા વ્યવસ્થિત રીતે દર્શાવીએ, ધારો કે અહીંયા જ દર્શાવી દઈએ. ચાલો, કે અહીંયા છે -3, -2, -1, 0, 1, 2, 3, 4, 5, 6, 7. -3 કરતા મોટો પૂર્ણાંક એટલે શરૂ ક્યાંથી કરવાનું, -2 થી. 7 કરતા નાના એટલે ક્યાં સુધી જવાનું થશે, 6 સુધી. -2, -1, 0 થી લઈ અને 6 સુધીના સભ્યો આપણે લખવા પડશે. ચાલો, તો યાદીની રીતે લખી દઈએ તો ગણ એ છે એની અંદર -2, -1, 0, 1, 2, 3, 4, 5 અને 6. વધારે સભ્યો હોય તો ડોટ ડોટ કરીને 3 ટપકા મૂકીને પણ લખી શકાય. 100 સુધી આપેલું હોત તો કંઈ આપણે 100 સુધી લખવા ન બેસીએ, બરાબર છે, 5-7 સભ્યો લખી અને ટપકા.
ટપકા ટપકા લખી અને છેલ્લા એક બે સભ્યો દર્શાવી દો, ચાલે? ચાલો, કણ બી ની અંદર કીધેલું છે x છે એ 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા, 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા શરૂ ક્યાંથી થાય? 1 થી ક્યાં સુધી જવાનું છે? 6 કરતા નાની હોય ત્યાં સુધી. તો 6 કરતા નાની એટલે કે 5 સુધી, બરાબર છે? હવે જો યાદીની રીતે આપેલા હોય તો એને ગુણધર્મની રીતે લખવા હોય તો આ આપણા માટે જવાબ થઈ જશે, બરાબર છે? ચાલો ધ્યાન આપીશું મિત્રો. આની અંદર ગણ સી જે છે એના માટે કીધેલું છે કે x, કેવા x? કે જેના માટે અંકોનો સરવાળો 8 હોય એવી બે અંકોની સંખ્યા. તો બે અંકોની સંખ્યા શરૂ ક્યાંથી થાય? 10 થી. 10, 11, 12 છેલ્લી સૌથી મોટામાં મોટી બે અંકોની સંખ્યા કઈ? 99. 10 થી 99 સુધીની જે કઈ પણ સંખ્યાઓ છે એમાંથી મારે કેવી સંખ્યાઓની પસંદગી કરવાની છે? જેના માટે બે અંકોનો સરવાળો જે છે એ કેટલો થતો હોય? 8, બરાબર છે? ચાલો, તો સૌથી પહેલો અંક જો હું 1 લઉં તો સરવાળો મારે 8 જોઈએ છે. તો સરવાળો 8 લાવવા માટે પછીનો અંક કયો હોવો જોઈએ? 1 છે તો પછી એમાં 7 ઉમેરીએ તો સરવાળો 8 થાય. તો સૌથી પહેલી સંખ્યા મને મળી 17. ચાલો, પહેલો અંક હું 2 લઈ લઉં તો સરવાળો 8 થાય એ માટે પછીનો અંક કયો હોવો જોઈએ? ઓબ્વિયસ છે, 6 હોવો જોઈએ. ચાલો એ જ પ્રમાણે આગળ વધીએ તો 35, 44, 53, 62, 71, 80. 80 પણ ચાલશે, બરાબર છે? તો આ બધી જ સંખ્યાઓ આપણને મળી. ચાલો ગણ ડી ની વાત કરીએ. 60 નો ધન અવયવ હોય સાથે સાથે અવિભાજ્ય પણ હોય. તો પહેલા તો જો આપણે 60 ના અવયવ લખવા બેસીએ તો 1 × 60, 1 ને અવયવ કહેવાશે, 60 ને પણ કહેવાશે. 2 × 30, 3 × 20, 4 × 15, 5 × 12, 6 × 10, પછી 10 × 6, 12 × 5, આના આ જ આવશે. તો અવયવો મને કયા કયા મળ્યા? 1, 2, 3, 4, 5, 6, 10, 12, 15, 20, 30, 60. પણ મારે અવિભાજ્ય જોઈએ છે, અભાજ્ય નહીં પણ અવિભાજ્ય. તો અવિભાજ્ય સંખ્યા એટલે શું? જે સંખ્યાને આપણે આપેલ સંખ્યા પોતે અને એક બે જ સંખ્યાઓ વડે ભાગી શકીએ એને આપણે કહીએ છીએ અવિભાજ્ય. ધ્યાન રાખીશું કે એક છે એ ન તો વિભાજ્ય છે ન તો અવિભાજ્ય છે, એક છે એ વિશિષ્ટ છે. તો આમાંથી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ? 2, 3 અને 5. યાદીની રીતે લખી દઈએ તો 2, 3 અને 5, બરાબર છે? જરૂર લાગે તો આ ગણતરી એમાં સાઈડમાં લખી દઈશું. પછી પાંચમાની અંદર કીધેલું છે ટ્રિગોનોમેટ્રી એટલે કે ત્રિકોણમિતિ, બરાબર છે? જેને અંગ્રેજીની અંદર આપણે ઓળખીએ છીએ ટ્રિગોનોમેટ્રી થી. આ શબ્દની અંદર આવતા મૂળાક્ષરો એટલે કે ટી આર આ બધા, બરાબર છે? એ મૂળાક્ષરોનો ગણ. તો ગણ ઈ છે એની અંદર સભ્યો લખવા બેસીએ ટી આર આઈ જી ઓ એન. ધ્યાન આપીશું, ઓ તો લખી દીધા, પુનરાવર્તન આપણે કરવાનું નથી, બરાબર છે? ચાલો એમ નથી તો લખીશું, ઈ છે એ નથી તો લખીશું, ટી જે છે આવી ગયા પુનરાવર્તન નહીં કરીએ, આર છે આવી ગયા છે પુનરાવર્તન નહીં કરીએ, છેલ્લે વાય. ચાલો એ જ પ્રમાણે સૌથી છેલ્લા પ્રશ્નની અંદર આપણને કીધેલું છે બેટર શબ્દના મૂળાક્ષરોનો ગણ. બી ઈ ટી, ટી ને બીજી વખત લખીશું નહીં, એક વખત તો આવી જ ગયા છે, એ જ રીતે ઈ પણ આવી ગયા છે એટલે બીજી વખત નહીં લખીએ. ચાલો આજનું લેક્ચર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે આના પછીના પ્રશ્નથી શરૂ કરીશું, આના કરતાં રિવર્સ પ્રોસેસ, બરાબર છે? હાલ શું હતું? ગુણધર્મની રીતે આપેલા હતા, યાદીની રીતે લખતા હતા, હવે એના કરતાં ઉલટું લિસ્ટ આપેલું હશે આપણને.
અને આપણે એને રજૂ કરવા પડશે કોઈ ગુણધર્મ દ્વારા. બરાબર છે? તો આજનું લેક્ચર આપણે અહીંયા પૂરું કરીએ છીએ. બરાબર છે? આની જરા ઝડપથી નોંધ કરી લઈશું. થોડાક દાખલાઓ તમારે હોમવર્કમાં ગણવાના છે, જે તમારી સ્ક્રીન ઉપર તમને દેખાશે. એની પહેલા આ ઝડપથી નોંધ કરી લઈએ.